गुड मॉर्निंग स्टूडेंट्स, कलील में आपणे हवे आगळ एनी नवी प्रॉपर्टीज पेज नंबर 144 सातमी प्रॉपर्टीज स्कंदन जामी जो तळिये बेसी जो अथवा उक्षेपण ए पण चाले। इंग्लिश में कोग्युलेशन अने प्रेसिपिटेशन शब्द आवे छे एना माटे कोग्युलेशन जेम के आपणे रुधिर नु गंठाई जो बायोलॉजी में आपणे कोग्युलेशन कहीए छे। प्रेसिपिटेशन तळिये बेसी जो जल विरागी सोलनी स्थायीता कलील कणों परना वीजभारनी हाजरीने कारणे जल विरागी छे। जल अनुरागी होय जेम के गुंदर जिलेटिन वगैरह तो ये स्थायी होय छे, पण जल विरागी पानी प्रत्ये एनो अपाकर्षण नो गुणधर्म होय छे एटले आपणे एने बनावट मां पण अलग अलग पद्धतिओ जोई थी। एना उपर वीजभार आवशे कलील कणो उपर, सिलेक्टिवली एब्जॉर्प्शन थशे एटले एनी उपर प्लस के माइनस वीजभार आवशे। ए वीजभार करता अंदर जे पानी हशे द्रावक तरीके एमां वीजभार ऊंधो आवे छे, एमनी वच्चे हवे आकर्षण थाय अने आ रीते कलील स्थायी बनतो होय छे। एटले खूब मुश्किलथी ए स्थायी बनता होय छे। ए कोना कारणे स्थायी बने छे? ना वीजभारनी हाजरीने कारणे। वीजभार केवो हशे? पॉजिटिव हशे तो बधा ज कलील कणो पॉजिटिव धरावता हशे, नेगेटिव हशे तो बधा ज कलील कणो उपर नेगेटिव वीजभार हशे। समान आयन ने कारण एमनी वच्चे अपाकर्षण थाय छे, समुच्चय बनावता नथी, भेगा थता नथी, एक बीजा थी दूर रहे छे, अने एनी साइज कलील कणों ना गाळामां आवे एटले एनुं स्कंदन थतुं नथी, अने आ रीते कलील स्थायी बने जड़ विरागी। हवे जो कोई कारणसर वीजभार दूर करवामां आवे तो हवे आपणो आ कलील कण हतो, धारो के माइनस वीजभार वाळो, आ पण बीजो कलील कण छे माइनस वीजभार धरावे छे, તેની બાહ્ય સપાટી ઉપર આ રીતે કઈ સિલેક્ટિવલી એડઝોર્પ્શન થયું માઇનસ વીજભાર છે, તો હવે આ બે એકબીજાની નજીક નહીં આવે, એ બે એકબીજાથી દૂર રહે, અપાકર્ષણ થાય। પણ ધારો કે કોઈ કારણસર આ વીજભાર દૂર કરવામાં આવે છે તો શું થશે? એકબીજાની નજીક આવશે કે હવે આ વીજભાર જતો રહ્યો તો બે જ કલીલ કણો વધ્યા, આ રીતે તેમની વચ્ચે શું થશે? આકર્ષણ બળ લાગે, એટલે એ બે શું થશે? એકબીજાની નજીક આવે, વાન્ડરવાલ્સ આકર્ષણને કારણે, વાન્ડરવાલ્સ આકર્ષણ બળને કારણે નજીક આવશે અને સમુચ્ચયની રચના કરશે। એ બે ભેગા થાય એટલે કણ આ રીતે હવે ભેગા થયા, એવી રીતે ત્રીજો કણ આવે કોઈ, ધારો કે અહીં ત્રીજો કણ છે તો એ પણ આકર્ષાય છે, તો બધા કણો હવે ભેગા થશે અને શું બનાવે? એને કહેવાય સમુચ્ચય, સમુચ્ચય ની રચના કરે, અને એ રચના થાય એટલે એનો ગાળો નિલંબનના ગાળામાં આવે, સસ્પેન્શનના ગાળામાં આવે, કદ 1000 નેનોમીટર થી મોટું થઈ ગયું, ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ એનું સ્કંદન થાય, જમા થાય, અને આ પ્રક્રિયાને સોલ એટલે કે કલીલનું સ્કંદન અથવા અવક્ષેપણ કહે છે। જળ વિરાગી સોલનું સ્કંદન નીચેની રીતે આપણે કરી શકીએ છીએ। પાંચ રીત ખૂબ ઈઝી છે એટલે એની ડિટેલ્સ એક્સપ્લેનેશન અહીં કરીશ, લખાણ નથી, એ ચોપડીમાંથી તમે ખાસ જોઈ લેજો। પહેલું વિદ્યુત કણ સંચલન, જેને આપણે ઇંગ્લિશમાં કહેતા હતા ઇલેક્ટ્રોફોરેસિસ। વિદ્યુત કણ સંચલન યુ આકારની નળી, આગળના જ વિડીયોમાં સમજાયેલું છે ઇલેક્ટ્રોફોરેસિસ, ઇલેક્ટ્રોસ્મોસિસ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ। તો યુ આકારની નળીમાં તો એમાં એનું સ્કંદન થઈ શકે કે યુ આકારની જે આપણી ટૂંકમાં નળી હતી, યુ આકારની નળીમાં કોઈ સોલ આપણે ભરી દીધો છે, કે ધારો કે એમાં સોલ ભરી દીધો છે, પ્લસ માઇનસ એનોડ કેથોડ છે, વીજ પ્રવાહ પસાર કરીએ છીએ, તો જો ધન વીજભારી થશે તો એ કણો ક્યાં જશે? ઋણ વીજભાર તરફ, અને ઋણ વીજભાર વાળા હોય તો એ ધન વીજભાર ઉપર સ્કંદન પામે, તો એને કહેવાય વિદ્યુત કણ સંચલન। બીજો મુદ્દો છે બે વિરુદ્ધ વીજભાર વાળા સોલને મિશ્ર કરતા, કે આપણા જોડે એક ધન વીજભારિત સોલ છે અને બીજો ઋણ વીજભારિત સોલ છે, એક પોઝિટિવલી ચાર્જ સોલ છે અને એક નેગેટિવલી ચાર્જ સોલ। આપણે કંઈક ઉદાહરણ લઈ લઈએ, ધાત્વિક ઓક્સાઇડ બધા પોઝિટિવલી ચાર્જ હોય છે, ધાત્વિક ઓક્સાઇડ ટૂંકમાં યાદ રાખી દે Fe2O3 × XH2O, અથવા એના હાઇડ્રોક્સાઇડ પણ કહી શકાય, બે એક જ હોય ઓક્સાઇડ હાઇડ્રોક્સાઇડ, એ પોઝિટિવલી ચાર્જ। નેગેટિવલી ચાર્જમાં
सल्फाइड ली सकते आ बे खूब सारा उदाहरण है ऑक्साइड सल्फाइड टूंक में याद रखना ऑक्साइड पॉजिटिवली चार्ज सल्फाइड नेगेटिवली चार्ज एकला धातु है गोल्ड डिसॉल्व तो पण नेगेटिव गोल्ड प्लेटिनम कॉपर सिल्वर वगैरह तो आना ऊपर धन विजभार हे आनी ऊपर ऋण विजभार तो आमा जे कलील कणो हशे ए पॉजिटिवली चार्ज हशे एटले कलील कणो ऊपर धन विजभार हशे तो कलील कणो ऊपर आ रीते बधा धन विजभार होय आमा कलील कणो ऊपर ऋण विजभार होय तो शुं थाय बे बेनी वच्चे आकर्षण थाय जो बे मिक्स करो तो एमनी वच्चे आकर्षण थाय ने आकर्षण थाय एटले कद केवा थई जाय मोटा समुच्चय बनाई दे अने पछी स्कंदन तो बे विरुद्ध विजभार वाला सोल ने मिश्र करो तो पण स्कंदन थाय उकाड़ता हवे कोई पण सोल ने आपणे उकाड़िए तो एनी गति ऊर्जा में शुं थाय एना जे कलील कणो हशे एनी गति ऊर्जा वधे अने गति ऊर्जा वधे एटले एनी अथड़ामण वधे तो अथड़ा एटले शुं थाय समुच्चय बनाई देशे माटे कलील हमेशा नीचा तापमाने राखवुं पड़े खूब नीचा नहीं नॉर्मल टेम्परेचरे राखवुं पड़े छे ऊंचा तापमाने के खूब नीचा तापमाने राखवामां आवता नथी तो उकाळाय पण नहीं गति ऊर्जा वधी जाय दीर्घ स्थायी पार्सलेशन टूंकमां कहीए तो डायालिसिस पण केवुं डायालिसिस दीर्घ स्थायी आपणे कोई रामायण के महाभारत सीरियल में आशीर्वाद स्वरूपे आवता था दीर्घायु दीर्घ आयु ए शब्द छे अहीं दीर्घ एटले वधु समय टूंकमां वधु समय डायालिसिस करिए वधु समय डायालिसिस करिए तो डायालिसिस आगळ आपणे शीखी गया छे तो एमांथी जे पण इलेक्ट्रोलाइट्स हशे जे थोड़ी मात्रा में आए अहीं जे जरूरी हशे एनो विजभार करवा वाला ए पण बधा धीरे धीरे निकली जशे एटले कलील नो जे कण हशे ए केवो हशे विजभार रहित बने अने विजभार रहित बने तो स्कंदन थवानुं ज छे एकबीजा साथे वांडरवाल्स थी जोड़े जवाना छे तो वधु समय डायालिसिस पण कराय नहीं बधा ज इलेक्ट्रोलाइट्स निकली जाय अने स्कंदन थाय विरुद्ध विद्युत विभाज्य ना उमेरण थी विद्युत विभाज्य स्ट्रॉन्ग इलेक्ट्रोलाइट्स जेम के मीठू NaCl तो एवा कोई इलेक्ट्रोलाइट्स जो एमा उमेरीए तो एमा प्लस विजभार हशे ने माइनस हशे कलील धन विजभारी ते हशे ने ऋण विजभारी ते हशे गमे तेमा विद्युत विभाज्य नाखो के आमा NaCl नाख्यो तो आ धन विजभार छे तो एमा जे विद्युत विभाज्य मा ऋण विजभार हशे विजभारी आयन हशे NaCl मा Cl माइनस होय तो ए आ धन विजभार ने काढी नाखशे एवी रीते आमा उमेरे होय तो सोडियम आ ऋण विजभार ने काढी नाखे एटले टूंकमा के तो विद्युत विभाज्य मा प्लस होय माइनस होय बन्ने आयनो हशे जेवा नाखो एनो विजभार दूर करे अने स्कंदन थाय तो आ रीते आपणे जुदी जुदी पांच पद्धति थी जड़ विरागी सोल नु स्कंदन करी सकाय तो आ पांच मुद्दा छे ए बुक मां एनसीईआरटी मां पेज नंबर 144 मां एक वार वांची लेजो जे हतुं ए बधुं ज मैं तमने अहीं एक्सप्लेन करी दीधुं छे नेक्स्ट टॉपिक हार्डी-सुल्ज नियम मोस्ट इम्पोर्टंट फॉर जीनीट गुजकेट बोर्ड खूब वधारे एमसीक्यू आमांथी बने छे आ चेप्टर ना ए नियम समझता पहला आपणे आ बे शब्दना मीनिंग समझवा पड़शे के फॉक्युलेशन अने कोग्युलेशन एटले शुं फॉक्युलेशन एटले एने ऊणन आपणे गुजरातीमां कहीए छीए इंग्लिश शब्द आपणे जीनीट माटे छे याद राखशो चालशे कोग्युलेशन स्कंदन बने ना मीनिंग सरखा जेवा छे के धारो के आपणे कोई एक पात्र में कलील कण लीधुं छे कलील लीधुं छे द्रावण ने विद्युत विभाज्य उमेरी एटले आपणे हमणां जोयुं આગળના ટોપિક માં એનું સ્કંદન થાય તો એકદમ થોડું વિદ્યુત વિભાજ્ય ઉમેર્યું સ્કંદન ના થયું હજુ થોડું ઉમેર્યું સ્કંદન ના થયું ધીરે ધીરે ઉમેરતો જઉં છું એક વખત એવું થશે કે ઉમેર્યું તરત સ્કંદન થયું હું એકદમ સામાન્ય મિલીગ્રામમાં સેમ્પલ નાખી જતો હતો વિદ્યુત વિભાજ્ય હવે સ્કંદન એવું થયું હશે કે મને લાગ્યું આમ તળિયે બધા બેસી ગયા પણ હવે પાછું એ બીકર કે કોનિકલ ફ્લાસ્ક લઈને ચેક કરીશ એટલે પાછું કલીલ બની ગયું હશે હવે પાછા એ ઉપર આવી ગયા હશે જેમ કે આપણે એકદમ ઝીણી માટી
वाळू पाणी होय એમાં ફટકડી નાખીએ છીએ પણ ખૂબ ઓછી માત્રામાં નાખી હોય તો એ તળિયે બેસી જાય પણ જેવું તમે પાત્રને પકડશો પાછું એટલે ડોળું થઈ જશે દ્રાવણ હવે તળિયે નહીં બેસે એને કહેવાય ફોક્યુલેશન પણ જો ફટકડી વધારે માત્રામાં નાખી દો તો એ તળિયે બેસી જાય પછી એ ફરીથી એમાંથી કલીલ બનતું નથી એને કહેવાય ફોક્યુલેશન એટલે આ હવે ખબર પડી જશે તમને ફોક્યુલેશન એટલે જ્યારે વિદ્યુત વિભાજ્યની ઓછી માત્રા કલીલમાં ઉમેરતા કલીલ પાછું કલીલ બની જાય ડોળું પાણી ફટકડી કંજુસાઈ કરી નાખી તળિયે કચરો તો બેસી ગયો પણ જેવું આમ પકડીને ગાળવા જઈએ એટલે પાછું પાણી ડોળું એ આ ઘટના ફોક્યુલેશન કોગ્યુલેશન જ્યારે વિદ્યુત વિભાજ્ય વધુ માત્રામાં કલીલમાં ઉમેરતા ક્વોન્ટિટી વધારે લઈએ છીએ આપણે એમાં ઉમેરતા તેનું કોગ્યુલેશન એટલે કે સ્કંદન થાય છે અહીં દ્રાવણને ફરીથી અલગતા સોલમાં રૂપાંતરિત થતો નથી એટલે તળિયે જ બેસેલું રહે છે એને કહેવાય કોગ્યુલેશન એટલે અહીં આપણે આ જે ટોપિક આપણે ભણવા જઈ રહ્યા છીએ એમાં બંનેના મિનિંગ આમ સરખા જેવા જ થાય છે પણ શબ્દ જુદા છે કોગ્યુલેશન અને ફોક્યુલેશન આ રિવર્સિબલ છે ઘટના આ રિવર્સિબલ નથી એક જ બાજુ જાય હવે આપણે નિયમમાં આવીએ છીએ ઉમેરેલા ઉણન કરતા આયન એટલે ફોક્યુલેટિંગ આયન ટૂંકમાં કહીએ તો વિદ્યુત વિભાજ્ય છે વિદ્યુત વિભાજ્ય ની સંયોજકતા જેટલી વધારે તેટલી અવક્ષેપણ કરવાની શક્તિ એની વધારે હોય સંયોજકતા એની ઉપરનો ચાર્જ ધન કે ઋણ જે પણ હોય એ જેટલો વધુ એટલી એની સ્કંદન એટલે કે અવક્ષેપણ કહો સ્કંદન કહો કોગ્યુલેશન કહો બધું એક જ કરવાની કેપેસિટી શક્તિ વધુ કે ધારો કે આપણો સોલ ઋણ વીજભારિત છે સલ્ફાઇડ આર્સિનિયસ સલ્ફાઇડ As2S3 તો એ કેવો હોય ઋણ વીજભારિત તો એનું સ્કંદન કરવું હોય તો ધન વીજભારની જરૂર પડે તો ઋણ વિજભારિત સોલના સ્કંદનમાં ઉણન કરતાની શક્તિનો ક્રમ ઉણન કરતા જે વિદ્યુત વિભાજ્ય આપણે ઉમેરવાનું છે એની જ વાત છે આ તો ધારો કે આપણે એની ઉપર જો -3 વિજભાર હોય તો આ એક જ એલ્યુમિનિયમ એનું સ્કંદન કરી શકે +-0 કરવાના છે -3 છે તો આ એલ્યુમિનિયમ ઉપર +3 0 થઈ જાય પણ બેરિયમ એક કરી શકે નહીં હજુ એક +1 ની જરૂર પડે તો આ 1 મોલ ની જરૂર પડે આ કેટલા મોલ ની જરૂર પડે 1.5 મોલ ની જરૂર પડે તો સ્કંદન થાય સોડિયમમાં કેટલા 3 મોલ ની જરૂર પડે 3 મોલ સોડિયમ આયન એના 1 -3 વિજભાર નું સ્કંદન કરે તો આ 3 મોલ ની જરૂર પડે આ 1.5 મોલ ની જરૂર પડે આ 1 મોલ એટલે આની સ્કંદન શક્તિ આ શક્તિ એટલે સ્કંદન શક્તિ કહી શકાય સૌથી વધુ હોય એવી રીતે ધન વીજભારિત સોલના સ્કંદનમાં ઉણન કરતાની શક્તિનો ક્રમ તો ધન વીજભારિત સોલ હોય તો સામે આપણે ઋણ વીજભારિત વિદ્યુત વિભાજ્ય નાખવું પડે વિદ્યુત વિભાજ્ય અહીંયા સામે સોડિયમ પોટેશિયમ ગમે તે હોય પણ આપણે જરૂર પડે ઋણ ધન વીજભારિત હોય એટલે ઋણ આયન એટલે અહીં માત્ર ઋણ આયન જ લખેલા છે તો જેટલો ઋણ વીજભાર વધુ હશે એટલો ધન વીજભારનું સ્કંદન સરળતાથી કરે કે ધારો કે 12 વીજભાર છે તો આ કેટલા મોલ ની જરૂર પડે 3 મોલ આ કેટલા મોલ ની જરૂર પડે 4 મોલ આ 3 મોલ એટલા માટે +12 છે તો 3 મોલ એટલે 4 × 12 માઇનસ થયા સામે 12 પ્લસ થયા આ 4 મોલ ની જરૂર પડે તો જ -12 વીજભાર થાય આ 6 મોલ ની જરૂર પડે જ્યારે ક્લોરીન 12 મોલ ની જરૂર પડે તો જેટલો વીજભાર વધો એટલી એની સ્કંદન શક્તિ વધુ ઉણન કરતા અથવા આપણે એને સ્કંદન શક્તિ પણ કહી શકાય ઉણન કરતા અથવા સ્કંદન શક્તિ ગમે તે શબ્દ આપણે એક્ઝામમાં લખી શકે છે ઉણન કરતા પણ કહી શકાય અને સ્કંદન શક્તિ પણ કહી શકાય નો ક્રમ તો લગભગ આઈડિયા આવી ગયો તમને આ જેટલું વધુ હોય એટલે એની કેપેસિટી વધારે હોય સામે વીજભાર તટસ્થ કરવાની ઋણ વીજભાર માટે જરૂર પડે ધન વીજભારની ઋણ વીજભારિત સોલ માટે જ્યારે ધન વીજભારિત સોલ માટે ઋણ વીજભારની જરૂર પડે આગળ સ્કંદન શક્તિની એક વ્યાખ્યા આપેલી છે
બે કલાકમાં સમયગાળો છે. સોલ કલીલના અવક્ષેપણ માટે જરૂરી વિદ્યુત વિભાજ્યની ન્યૂનતમ ઓછામાં ઓછી મિલીમોલ પ્રતિ લીટર એકમ છે આ એનો મિલીમોલ પ્રતિ લીટરમાં મોલારિટીમાં આપણે મોલ પ્રતિ લીટર લઈએ છીએ મિલીમોલ પ્રતિ લીટરમાં સાંદ્રતાને સ્કંદન મૂલ્ય કહે છે બે કલાક સમય છે અવક્ષેપણ માટે જરૂરી ન્યૂનતમ સાંદ્રતા ઓછામાં ઓછી તો એને કહેવાય એનું સ્કંદન મૂલ્ય કે ધારો કે આપણે આર્સેનિયસ સલ્ફાઇડ સોલ છે ઋણ વિજભારિત છે તો ધન વિજભારમાં એલ્યુમિનિયમ સૌથી આ ત્રણમાં એલ્યુમિનિયમ સૌથી ઝડપી એનું સ્કંદન કરે તો આ કેટલા મોલ નાખવો પડે જો એમાં પ્લસ ત્રણ આમાં છે પેલામાં માઇનસ ત્રણ હતા એક જ મોલની જરૂર પડે તો જે એક મોલને જરૂર પડી એને કહેવાય એનું સ્કંદન મૂલ્ય તો આ બંને વચ્ચેનો સંબંધ શું હશે થોડું વિચારો 5-10 સેકન્ડ સમય આપું છું તમને સ્કંદન શક્તિ અને સ્કંદન મૂલ્ય સ્કંદન શક્તિ વિજભાર ઉપર આધારિત છે જેટલો વિજભાર વધુ એટલી એની સ્કંદન કેપેસિટી વધુ હોય શક્તિ વધારે હોય એને ઇંગ્લિશમાં કોગ્યુલેટિંગ પાવર કહેવાય સ્કંદન મૂલ્ય એટલે એની જે મિલીમોલ પ્રતિ લીટરમાં સાંદ્રતા ને કહેવાય છે સ્કંદન મૂલ્ય કોગ્યુલેટિંગ વેલ્યુ તો જેટલો વિજભાર વધારે હોય એટલું એની શક્તિ વધારે હોય કે આની એક મોલ દોઢ મોલ ત્રણ મોલ તો એક જ મોલ જરૂર પડે છે એક મોલને કહેવાય સ્કંદન મૂલ્ય તો એમની વચ્ચેનો સંબંધ કયો થશે સ્કંદન શક્તિ ચલે છે 1/ સ્કંદન મૂલ્ય વેરી વેરી ઇમ્પોર્ટન્ટ સમજવાનું છે ગુખવાનું નથી સ્કંદન શક્તિ જેટલી વધારે હોય એની કેપેસિટી વધારે હોય તો ઓછો નાખવો પડે એટલે એનું મૂલ્ય કહેવાય આ સ્કંદન મૂલ્ય શક્તિ જેટલી વધારે હોય એટલો ઓછો નાખવો પડે ઊંધુલો તો એ ચાલે સ્કંદન મૂલ્ય ચલે છે 1/ સ્કંદન શક્તિ સ્કંદન મૂલ્ય જેટલું વધારે હોય સ્કંદન મૂલ્ય જેટલું વધારે હોય એટલે વધારે એડ કરવો પડે સ્કંદન મૂલ્ય ઓછો નાખવો પડે છે કેમ એની કેપેસિટી પાવર વધારે છે તો આ એક વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે સ્ક્રીનશોટ લઈ લેજો થોડું હું કાઢી નાખું છું હવે આપણે એક આમાં એમસીક્યુ જોઈએ કેવા જી નીટમાં આમાંથી એમસીક્યુ પૂછાય અહીં આટલો ભાગ હું કાઢી નાખું છું ધારો કે તમને કોઈ એક સોલ આપી દીધો હશે અથવા તો સોલ ધન વિજભારી ત્રણ વિજભારી કેવું કહી શકે થોડો ટ્વિસ્ટ કરવા એ કે પણ નહીં તો બે ક્વેશ્ચન જેવું ભેગું થયું જેમ કે અહીં હું કહું છું કે આ રીતે આર્સેનિયસ સલ્ફાઇડ તો પેલા વિદ્યાર્થીને ખબર પડવી જોઈએ કે આ ધન વિજભારી છે કે ઋણ વિજભારી તો આર્સેનિયસ સલ્ફાઇડ નું સ્કંદન કરવાનું છે સ્કંદન કરવું છે તો મિનિમમ કોગ્યુલ એટલે કે સ્કંદન મૂલ્ય હોય એવો વિકલ્પ આપણે શોધવાનો છે મિનિમમ સ્કંદન મૂલ્ય ત્રણ વિકલ્પ લઉં છું મિનિમમ સ્કંદન મૂલ્ય હોય એવો તો સ્કંદન મૂલ્ય શાના ઉપર આધાર રાખે છે સ્કંદન શક્તિ ઉપર સ્કંદન શક્તિ એનો પાવર એટલે કે એનો પાવર એના વિજભાર ઉપર આધાર રાખે શું હશે જવાબ વિચારી લો સ્કંદન કરવું છે આપણે શોધવાનું છે મિનિમમ કોગ્યુલેટિંગ વેલ્યુ એટલે ન્યૂનતમ સ્કંદન મૂલ્ય કોનું ન્યૂનતમ સ્કંદન મૂલ્ય કોનું તો જવાબ થશે એલ્યુમિનિયમ સ્કંદન મૂલ્ય જે મિલી મોલ પ્રતિ લીટરમાં સાંદ્રતા ઓછામાં ઓછો સામાં નાખવો પડે તો જેનો વીજભાર વધુ હોય અહીં ક્લોરીનને ધ્યાનમાં ના લેવાય આ ઋણ વીજભારિત છે તો ધન વીજભારને જ ધ્યાનમાં લેવો પડે એટલે સોડિયમ તો +1 +2 +3 ઋણ વીજભારને ધ્યાનમાં લઈ શકાય નહીં તો આ રીતે આપણે આમાં પ્રશ્નો સોલ્વ કરવા પડે બસ આવા જ પ્રશ્નો સામાન્ય જી નીટમાં પૂછાતા હોય છે આગળ હવે દ્રવ્ય અનુરાગી સોલ એટલે કે કલીલનું સ્કંદન દ્રવ્ય અનુરાગી દ્રવ અનુરાગી પ્રવાહી ચાહક હોય ખાસ યાદ રાખવાનું સેન્ટેન્સ દ્રવ્ય અનુરાગી સોલ દ્રવ્ય વિરાગી કરતા વધુ સ્થાયી હોય છે લાયોફિલિક હંમેશા લાયોફોબિક કરતા વધુ સ્થાયી હોય છે કારણ
એના માટે બે પરિબળો જવાબદાર, કલીલનો વીજભાર અને દ્રાવક યોજન સોલ્વેશન જલ. અહીંયા આપણે પાણી જયારે વાપરીએ ત્યારે આને જલ યોજન પણ કહી શકાય. જલ યોજન સજળ જેને આપણે કહીએ છીએ, સજળ સોલ્વેટેડ. કે ધારો કે આપણે કોઈ કણ વિચારીએ કલીલનો, તો કલીલના આ કણની આજુબાજુ પ્રવાહી ચાહક હોવાથી જે દ્રાવક લીધો હોય એની આજુબાજુ ગોઠવાઈ જતા હોય છે કણો બધા. હવે પ્રવાહી એનું જ હોય એટલે આવા બધા ઘણા બધા કણો હશે, એટલે આ રીતે પ્રવાહી ચાહક હોય છે એની આજુબાજુ ગોઠવાઈ જાય, ટૂંકમાં કહીએ તો ભીંજાઈ જાય એનાથી, એ એબ્ઝોર્બ કરી લે એટલા માટે. તો એ બે કારણો છે. તો હવે એનું સ્કંદન કરવું હોય તો એ થોડું મુશ્કેલ પડે. કઈ રીતે એનું સ્કંદન થઈ શકે? એક તો વિદ્યુત વિભાગ જે ઉમેરો એ આગળ આપણે જોયું. તો એ વીજભાર ઓપોઝિટ, ધારો કે ધન વીજભારિત છે, સામે ઋણ વીજભાર આવે એટલે વીજભાર જતો રહે એટલે સ્કંદન કરી શકે. કાં તો પછી એનું જે દ્રાવક યોજન, જે જલ યોજન છે એને દૂર કરવું પડે. એ કઈ રીતે કરી શકાય? યોગ્ય દ્રાવક ઉમેરીને. યોગ્ય દ્રાવક ઉમેરીને. હાલ ધારો કે આના તરફ ખૂબ આકર્ષાયેલો છે. હવે એવું કંઈક પદાર્થ ઉમેરીએ કે જેથી આ કણ, કે ધારો કે આપણે બીજું કઈ અંદર બ્લુ કલરનું આપણે ઉમેરી દીધો કોઈ એક દ્રાવક, તો હવે વધારે એની તરફ આકર્ષાય એટલે જલ યોજન જતું રહે. ટૂંકમાં કહીએ તો બે ખૂબ સારા મિત્રો હતા, ક્લોઝ ફ્રેન્ડ હતા, પણ નવો કોઈ ત્રીજો મિત્ર એવો આવ્યો કે જેનાથી એ બે મિત્રોમાંથી એક મિત્ર વધારે આકર્ષાયો, એ બેમાંથી એક મિત્ર એની તરફ આકર્ષાયો, પણ બીજા મિત્રનો સ્વભાવ એમાં સેટ થયો નહીં. તો શું થવાનું? હવે જે દોસ્તી હતી એમની વર્ષોની, એ ત્રીજાના આવવાથી ખલેલ પહોંચી, તૂટી જશે. તો બસ બિલકુલ આવું થશે. યોગ્ય દ્રાવકનો ઉમેરો કરો. ઉદાહરણ તરીકે જ્યારે આલ્કોહોલ કે એસિટોન જેવા દ્રાવક જળ અનુરાગી સોલમાં ઉમેરવામાં આવે છે, આલ્કોહોલ કે એસિટોન નાખી દીધો, તો આલ્કોહોલ કે એસિટોન એની સાથે એચ બંધ બનાવવાનો પ્રયત્ન કરશે, એમાંથી ખેંચવાનો પ્રયત્ન કરશે, ત્યારે પરિક્ષેપિત કલા એટલે કે જે કણ હતા એનું નિર્જલીકરણ થશે, એ પાણીનો સાથ છોડી દેશે. એ લાલ કણો જે હતા એ પાણીના હતા, એનો સાથ છોડી નવા મિત્ર તરફ ગયો, એટલે કે શું થશે? નિર્જલીકરણ થાય. આ પરિસ્થિતિમાં હવે એ છોડવાની તૈયારી કરી જ રહ્યો છે, ત્યાં જો સામાન્ય પાછો બીજો એક આવી જાય એવો કોઈ કે ભાઈ આવતો રે, અહીં પણ આવતો રે, તો એ સરળતાથી બંધ તોડી દેશે, આકર્ષણ તોડી નાખશે. એટલે કે આ પરિસ્થિતિમાં થોડું એ વિદ્યુત વિભાગ જે ઉમેરો તો તરત એ સ્કંદન લાવી શકે છે. હવે બધા ભેગા થઈ જશે, એમાંથી નીકળી જશે અને એનું સ્કંદન થશે. તો આઈડિયા આવી ગયો હશે, ખૂબ સરળ છે. આગળ કલીલનું સ્કંદન. દ્રવ્ય અનુરાગી કલીલને દ્રવ્ય વિરાગી કલીલના સંરક્ષણનો વિશિષ્ટ ગુણધર્મ હોય છે. દ્રવ્ય અનુરાગી હોય, ખૂબ સ્ટેબલ હોય છે. આગળ પહેલી લીટીમાં ખૂબ યાદ રાખ્યું આપણે, કેમ? કારણ એમાં જલ યોજન થાય. જલ યોજન મેં તમને સમજાવ્યું, જલ યોજન આપણે જોયું કે પાણીના અણુઓ સાથે જોડાયેલો હોય છે, હાઇડ્રેટ એટલે કે સોલ્વેશન હાઇડ્રેશન વગેરે કહી શકાય એમાં થયેલું હોય છે. હવે એનો આપણે એ ફાયદો ઉઠાવવાનો છે, દ્રવ્ય વિરાગી, દ્રવ વિરાગી જે કલી છે અસ્થાયી હોય છે, સ્થાયી કરવા માટે, એટલે એના સંરક્ષણ એનો પ્રોટેક્ટ કરવાનો પાવર એનામાં હોય છે. કે જ્યારે દ્રવ અનુરાગી સોલને દ્રવ વિરાગી સોલમાં ઉમેરવામાં આવે ત્યારે દ્રવ અનુરાગી કણો દ્રવ વિરાગી કણોની આસપાસ એક સ્તરની રચના કરે છે, અને આમ જલ વિરાગી સોલનું વિદ્યુત વિભાજ્યથી સંરક્ષણ કરે છે. કે ધારો કે આપણે આ લીધેલો દ્રવ વિરાગી, કે દ્રવ વિરાગી આ કણ હતો, આ દ્રવ વિરાગી કણ છે, એની ઉપર કોઈ પણ વીજભાર હોય શકે પ્લસ કે માઇનસ, એમાં શું ઉમેરીએ છીએ? દ્રવ અનુરાગી. તો હવે એમાં ઉમેરો થાય છે દ્રવ અનુરાગી નો. દ્રવ અનુરાગી, એ દ્રવ અનુરાગી શું કરશે? અહીં એના કણો પ્રોટેક્ટ કરશે, આ રીતે ગોઠવાઈ જશે,
एक लेयर बनाई देशे, आ प्रमाणेनु एक लेयर बनाई देशे। ए लेयर एवं हशे के हवे एमां जो कोई विद्युत विभाज्य उमेरवामां आवे, एक स्तरनी रचना करशे, जल विराजी सोल नु विद्युत विभाज्य थी रक्षण करे। हवे विद्युत विभाज्य उमेरवामां आवे तो ए जे वच्चे ब्लू कलर नो कण छे त्यां पहोंचशे नहीं। रेड कलर एक स्तर बनाई दीधु, प्रोटेक्टिंग लेयर बनाई दीधु, रक्षणात्मक आवरण बनायु, ए आयन ने अंदर घुसवा देशे नहीं। एटले शुं थशे, एना कारणे ए स्थायी बने। तो स्थायी थवानुं कारण आपणने खबर पड़ी गई, एनी बाह्य सपाटी उपर ए एक स्तर बनावे छे जेथी आयनो त्यां आवी सकता नथी। ए आयनो ना आवी सके एटले एनुं रक्षण थाया एम थी। माटे द्रव अनुरागी कलील ने एक बीजू नाम आपवामां आव्युं छे, संरक्षण कलील पण कहे छे। ए शुं करे छे, द्रव अनुरागी कोनुं रक्षण करे छे, द्रव विरागी कलील नुं रक्षण करे, प्रोटेक्ट करे छे, एटले एने कहेवामां आवे छे संरक्षण कलील। एज टॉपिक में थोड़ा आगळ वधीए छे, गोल्ड नंबर वेरी वेरी इम्पोर्टंट फॉर जी नीट, एक्स्ट्रा टॉपिक छे, बुक में आप्यो नथी, वारंवार रिपीटेडली पूछाया करे छे, एटले आपणे आ नोट डाउन करवानो छे खास। गोल्ड नंबर, हमणां ज आपणे जोयुं द्रव्य अनुरागी सोल वधु स्थायी द्रव्य विरागी करता। द्रव विरागी सोल ने स्थायी करवा माटे एमां शुं एड करीए छे, द्रव अनुरागी, एटले शुं करे, एनी बाह्य सपाटी उपर एक लेयर बनाई दे जेथी कोई विद्युत विभाज्य त्यां पहोंची सके नहीं, एटले एनुं स्कंदन ना थाय। तो द्रव अनुरागी कलील नी संरक्षण शक्ति जे छे, एनी कैपेसिटी छे संरक्षण करवानी, प्रोटेक्टिंग पावर जे एनो छे, ए गोल्ड नंबर स्वरूपे हमेशा दर्शावाय छे। तो गोल्ड नंबर नी व्याख्या आ प्रमाणे छे, 10 ml प्रमाणित गोल्ड सोल, प्रमाणित गोल्ड सोल आपणे लीधो छे, केटला 10 ml। तो धारो के आपणे अहीं दर्शाईए छे के अहीं आपणे शुं लीधो, तो आ 10 ml गोल्ड सोल आपणे लीधो छे, आ प्रमाणित मां 1 ml 10% NaCl नुं द्रावण उमेरता, तो हवे आपणे एमां शुं एड करीए छीए, 1 ml 10% NaCl नुं द्रावण। तो ऑलवेज तमे जाणो छो, हवे NaCl धन ऋण बंने आयन छे, गोल्ड सोल, गोल्ड सोल ऋण વિજભારિત હોય, સોડિયમ આયો એટલે એનું અવક્ષેપણ 100% થશે। તો આ તમે નાખો એટલે તરત એનું શું થઈ જાય, અવક્ષેપણ। પણ હવે આપણે એ અવક્ષેપણ થવા દેવાનું નથી, ઉમેરતા થતા ગોલ્ડ સોલના સ્કંદન એટલે અવક્ષેપણને રોકવા માટે, તો એ રોકવા માટે અંદર શું એડ કરવું પડશે, એ રોકવા માટે આપણે અંદર પ્રોટેક્ટ કરવા માટે દ્રવ अनुरागी उमेरवो पड़े। रोकवा माटे द्रव अनुरागी सोलनी जरूरी न्यूनतम सांद्रता ने गोल्ड नंबर कहे छे, एनी न्यूनतम सांद्रता। तो हवे ए ट्रायल एरर थी नक्की करवो पड़े, आ लीधो गोल्ड सोल, आ नाख्यो तरत एनु अवक्षेपण थाय। तो हवे शुं करवानुं, फरीथी प्रेक्टिकल करवानुं के 10 ml गोल्ड सोल लीधो, 1 mg द्रव अनुरागी नाखी दीधो, पछी 1 ml 10% NaCl नाख्यो, जो अवक्षेपण थई गयो तो ना चाले, फरीथी प्रयोग, 10 ml गोल्ड सोल 1 mg नाखे, तेनी जगह 2 mg नाखो, थोड़ी थोड़ी क्वांटिटी वधार करजो, फरीथी आ नाखो, अवक्षेपण थई गयो। तो ए रीते एक एवी आपणने मात्रा मळशे, एक्स वाई झेड जे पण धारी होय एटला मिलीग्राम, के वखते आ उमेरता हवे एनु स्कंदन थशे नहीं। तो ए जे मिलीग्राम, ए जे जरूरी न्यूनतम सांद्रता, पण कया, तो अहीं लखवानुं रही गयुं छे, हुं लखुं छुं, जरूरी मिलीग्राम मां, जरूरी न्यूनतम, जरूरी मिलीग्राम मां, आपणे मिलीग्राम एकम लेवानो छे, मिलीग्राम एकम मां न्यूनतम सांद्रता ने गोल्ड नंबर कहे छे। जी नीटमां आना दाखला पण बनता होय छे, તમે વિડીયો જે જોવો છો એટલે સાથે સાથે સોલ્વ કરતા જશો। પ્રીત, જયસ્વાલ, નેહા, ઈશિતા વગેરે વગેરે વિદ્યાર્થીઓ તમે બધા,
આપણે આ ચેપ્ટર હવે પૂરું થવાની તૈયારી જ છે. છેલ્લે એક વિડીયો આપણે ટોટલ ક્વેશ્ચન નો જ રાખવાના છીએ, કારણ આ થિયરીકલ બેઝ આખું ચેપ્ટર છે. એટલે હું તમને ચેપ્ટર પૂરું થાય એટલે ઘણા બધા પ્રશ્નો એક અહીં બોર્ડ ઉપર આપીશ, એક બે દિવસ સમય આપીશ ને પછી આપણે એનું સોલ્યુશન કરીશું. તો નામ બોલ્યું એ જ વિદ્યાર્થી નહીં પણ બધા જ વિદ્યાર્થી ખાસ જેટલા પણ એમસીક્યુ છે બધા જોઈ લે એટલે તમને બધા આઈડિયા આવી જાય. હવે આપણે ટૂંક સમયમાં ચેપ્ટર પૂરું થશે. તો તમને અહીં ખબર પડી કે મિલીગ્રામ માં સાંદ્રતાને ગોલ્ડ નંબર કહેવાય. તો હવે ધારો કે આપણે આવા બે પ્રયોગ કર્યા, દ્રવ અનુરાગી તો ઘણા બધા સોલ હોય, તો દ્રવ અનુરાગી બે સોલ હતા, એકમાં એવું જરૂર પડી કે 5 મિલીગ્રામે સ્કંદન ના થયું અને એકમાં એવું થયું કે 2 મિલીગ્રામે સ્કંદન ના થયું. તો બંનેમાંથી પાવર વધારે કોનો થયો? પ્રોટેક્ટિંગ પાવર. તો જે પેલું 5 મિલીગ્રામ કાર્ય કરે છે પેલો 2 મિલીગ્રામ કાર્ય કરે છે, કેમ? એનો પાવર વધારે હશે. જેમ કે આગળના ટોપિકમાં હાર્ડિક સુલ્ઝમાં આપણે વીજભાર જેનો વધારે હોય, જેટલો વીજભાર એલ્યુમિનિયમનો વધારે હોય તે સોડિયમ કરતા 3 ગણું કાર્ય કરે, એને પ્લસ કરતા Al3+ 3 ગણું કામ કરતું હતું સ્કંદન, એટલે એ ઓછો નાખવો પડે. તો જેનું જે જેની માત્રા ઓછી વપરાતી હોય એની સંરક્ષણ શક્તિ વધારે હોય. તો સંરક્ષણ શક્તિ ચલે છે 1/ગોલ્ડ નંબર, યાદ રાખવાનું છે. આ જીમાં પણ પૂછાઈ ગયેલું છે, સંરક્ષણ શક્તિ ચલે છે 1/ગોલ્ડ નંબર. મિલીગ્રામ સાંદ્રતાને જ ગોલ્ડ નંબર કહેવાય. જેટલો એ ઓછો વપરાય એનો મતલબ 5 મિલીગ્રામને 2 મિલીગ્રામ, 2 મિલીગ્રામ ઓછો કેમ વપરાયો? કારણ એની સંરક્ષણ શક્તિ વધારે હશે, પ્રોટેક્ટિંગ પાવર વધુ હશે. તો ગોલ્ડ નંબર એટલે મિલીગ્રામમાં સાંદ્રતા કહેવાય. એક વાક્ય પણ યાદ રાખવાનું છે, જિલેટીનનો ગોલ્ડ નંબર સૌથી હાઈએસ્ટ છે દ્રવ અનુરાગીમાં. આ જરૂરી નથી, જાણ માટે જ છે. માટે તેની સંરક્ષણ શક્તિ સૌથી વધુ, એ સૌથી વધારે પ્રોટેક્ટિંગ પાવર ધરાવે છે જિલેટીન. તો આ પણ એક જીનીટ બંનેમાં પૂછાયેલો જ પ્રશ્ન છે એટલે એ પણ યાદ રાખીશું. તો અહીં આપણે આ કલીલમાં ઘણું બધું પૂરું કર્યું છે. આગળ હવે ઇમલ્સનનો અભ્યાસ નેક્સ્ટ વિડીયોમાં કરીશું. ટિલ ધેન થેન્ક યુ ઓલ ઓફ યુ.